તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને બાળકોને શિયાળામાં શરદી થઈ જાય એ બહુ સામાન્ય છે. શરદીમાં મોટાભાગેને કફ જમા થતો હોય છે, નાક બંધ થઈ જતું હોય છે, જેના લીધે બાળકને વ્યવસ્થિત નીંદર આવતી નથી. તો આ માટે એક બેસ્ટ ઉપાય, ઉધરસ હોય કે શરદી, નાક એકદમ ખુલી જશે તો લેવાનું છે અહીં આપણે અજમો અને લવિંગના થોડા દાણા, એટલે કે 4-5 લવિંગ અને ચપટી ભર અજમો. આને એક નાનકડી ખાંડણીમાં લઈ અને ખાંડી લેવાના છે. તમે આને ક્રશ કરેલા સ્ટોર પણ કરીને રાખી શકો છો, અથવા તો આ રીતના જરૂર પડે ત્યારે ચપટી એક લઈ અને ખાંડી લેવા. બસ આ 2 વસ્તુ ઇનફ છે. હવે શું કરવાનું છે કે ખંડાઈ ગયા પછી એક તાવડી ગરમ કરવાની છે, એની ઉપર વધારાનો એક વાટકો લેવાનો છે અને એમાં જસ્ટ 1 ચમચ જેટલું કોપરેલ તેલ અથવા તો સિંગ તેલ, કોઈ બી રેગ્યુલર તેલ લઈ શકો છો. એમાં આ જે ક્રશ કરેલો અજમો અને લવિંગનો ભૂકો નાખી દેવાનો. ધીમા તાપે આ તેલ ચડશે અને અંદર લવિંગ અને અજમો એકદમ મિક્સ થશે. બસ આ જ તેલ થોડું સતપ જેવું રહે, એકદમ ઠંડુ નહીં અને એકદમ ગરમ પણ નહીં, એવું થઈ જાય એટલે તમારા બાળકને સૂઈ જાય પછી અથવા તો એ જાગતું હોય તો પણ આ રીતના આંગળી બોળીને તમે જોઈ શકો છો કે હાથમાં ફક્ત તેલની બૂંદ આવે છે. તો આ રીતના આંગળીએથી થોડું થોડું લઈને એના છાતીના ભાગમાં તમે મસાજ કરશો. નોર્મલી આવું 1 થી 2 વખત કરવાથી બાળકને ખાંસી એકદમ બંધ થઈ જાય છે અને શરદીમાં પણ મોટા ભાગનો તમને કફ નીકળી ગયો હોય એવું ફીલ થશે. નાના હોય કે મોટા બધા જ આ ટ્રાય કરી શકે છે. બાળકોને ઇન્સ્ટન્ટ આમાં રિઝલ્ટ મળે છે. તમે જોશો કે બાળક એકદમ ખાંસતું હશે તો થોડી વારમાં જ એ બંધ થઈ જશે. બસ તો આ રીતના થોડું થોડું તેલ છાતીના ભાગે લગાવીને મસાજ કરવાનો છે અને આવી જ રીતના વાસાના ભાગમાં પણ તમે આ તેલ લગાવશો તો તેની ઉધરસ એકદમ બંધ થઈ જશે અને નીંદર પણ સરસ આવશે. અજમો અને લવિંગ બંને ગરમાહટ આપતું હોય, શરદીમાં ખૂબ ફાયદો કરે છે અને આની કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી, એ સૌથી મોટી વાત. અને આરામથી તમે આ 2 કે 3 દિવસ આ બનાવેલું યુઝ પણ કરી શકો છો અને 3જા કે 4થા દિવસે તમે ફરીથી બનાવી નાખો. બનાવવું પણ બહુ સહેલું છે અને લગાવવું પણ. તો આ રીતના વાસાના ભાગમાં પણ તમે ધીમે ધીમે મસાજ કરી લો અને બને તો આવા સમયે એને ગરમ અને પૂરા કપડાં પહેરાવવા. તો હવે આપણે આ જ તેલને એના પગના તળિયામાં પણ લગાવીશું. તો આ રીતે બંને પગના તળિયામાં હળવા હળવા હાથે લગાવવાનું છે અને મસાજ કરવાનું છે. બસ બહુ સિમ્પલ છે. તો આટલી સરસ રેમેડી તમારે જોતું રહેવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ કરજો. તો બસ સિમ્પલ મસાજ કરવાનું છે. તો બસ 2 જ વસ્તુની જરૂર પડે છે અને લગાવવું પણ એકદમ સહેલું છે. બાળક સૂતું હોય તો તમે આરામથી લગાવો અને અતિશય ખાંસી થઈ ગઈ હોય તો એવામાં તો તમે 2 વખત યુઝ કરો, એટલે કે 1 વખત લગાવ્યા પછી 3 કે 4 કલાક પછી એકવાર પાછું લગાવો. તમને 2 જ વખતમાં એકદમ રિઝલ્ટ દેખાશે. બાળકની ખાંસી પહેલી વારમાં જ ઘણો બધો ફેર પડી જશે. તો બસ આ જ રીતે હવે બંને હાથમાં પણ તેલ લગાવી અને થોડો એવો મસાજ કરવાનો છે. કેમ કે ઘણી વખત શરદી અને ઉધરસ બંનેની દવા પીએ તો બાળકનો કફ નીકળતો પણ નથી અને ખાંસીમાં કન્વર્ટ થઈ જાય છે. તો આવા સમયે બાળક મૂંઝાય છે અને નીંદર આવતી નથી, નાક બંધ થઈ જાય છે. તો ખાસ ટ્રાય કરવી કે અને આ રીતનું જે આપણું રેમેડી છે પહેલેથી બધા કરતા આવે છે એ ખાસ બહુ રિઝલ્ટ આપે છે. તો આ ટ્રાય જરૂરથી કરજો. અને નાનું બાળક હોય તો બને ત્યાં સુધી એને દવા ઓછી અને આ રીતની રેમેડી યુઝ કરશો તો એને બહુ સારો ફાયદો થશે. હું મારા બાળકને હર વખતે આ ટ્રાય કરું છું અને એને ઇન્સ્ટન્ટ આમાં ફાયદો થતો હોય છે. ઉધરસ તો તરત જ બેસી જશે, થોડી જ વારમાં એને સારી એવી નીંદર આવી જશે.
તો તમે આ રીતના 3 કલાકના ગેપ ઉપર પાછું એકવાર એના શરીરના ભાગોમાં તેલ લગાવી અને થોડો મસાજ કરો, એને રાહત થશે. તો બસ લગાવવામાં બહુ સહેલું છે. આ રીતના મસાજ થઈ જાય કે એને સોક્સ પહેરાવી દો, સ્વેટર પહેરાવી દો અને એને શાંતિથી ઊંઘવા દો. તમે જોશો કે એને નીંદર પણ સારી આવી છે અને એની ઉધરસ પણ બેસી ગઈ છે અને શરદીમાં બહુ જ ફાયદાકારક છે. તો બહુ સહેલી એવી રેમેડી છે ને ખૂબ ફાયદાકારક છે. જરૂરથી ટ્રાય કરજો અને તમને પણ જો આમાં ફાયદો થાય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. મારા વિડીયોને બીજા મમ્મીને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એ પણ પોતાના બાળકને શિયાળામાં આ શરદીને ઉધરસથી આરામ આપી શકે. તો જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.